આપણે આ સાઈડ ઉપર આવી ગયા છીએ, નવી સાઈડ ઉપર. અહીંયા તોડફોડનું ચાલુ કરી દીધું છે. આજથી ને શરૂઆત કરી છે, એટલે હવે જોઈએ 2 મહિનાનો પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. બધું કામ ચાલુ થઈ ગયું. બધું કચરું અહીંયા આવશે અને આ ગાર્ડન બધું રીડેવલપિંગમાં જશે. સમજો ખેડૂત પુત્ર એટલે આ ઝાડવાની શું કિંમત હોય છે એ આપણને ખબર છે કે કઈ રીતે તમને મસ્ત આ લોન છે. પણ જોકે આ લોનને આ સાઈડના બધા ઝાડવા ખરાબ થઈ જવાના છે અને નવેસરથી રીપ્લાન્ટેશન કરવું પડશે. પણ આ ઝાડવાને આપણે ખાસ એવી ટ્રાય કરશું કે આ બધા બચી જાય, કે જે આપણે કામ કરીએ એનાથી આ ઝાડવાને કોઈ નુકસાન ના થાય. અને પાર્ટી આપણને આ જેવા ઝાડવા અને આપ્યું છે એવું આપણે એને રિટર્ન સુપ્રત કરીએ. જો સરસ મજાની આ ઝાડવાની કિંમત ખેડૂત સિવાય કોઈ સમજી ના શકે છે ને. સરસ મજાના જે મસ્ત રીતે ડેવલપ કરેલા છે. માળીની મહેનત છે આમાં, પાર્ટીએ ખર્ચો કરેલો છે. તો આપણે આને બચાવવાની પૂરેપૂરી ટ્રાય કરીએ. ચલો મળીએ આપણે આગળની સાઈડ ઉપર. આજે બી કામ ઘણું બધું છે અને આજે ઘણું બધું કામ આગળ કરવાનું છે. કેમ કે એક સાઈડ ઉપર ફૂટિંગ ઊભા થાય છે, એક સાઈડ ઉપર ચણતરની નોંધ વાગે છે. અને જ્યાં ફૂટિંગ ઊભા થાય તો બનતી ટ્રાય એવી કરીએ કે આપણે ભલે લેટ છે નાઇટ બી કરવી પડે તો નાઇટ કરશું આજે. અને આપણે એવી ટ્રાય કરીએ કાલે એમાં ફૂટિંગનું કોન્ક્રીટ થઈ જાય, બરાબર. તો ફૂટિંગનું ટોટલ કોન્ક્રીટ થઈ જાય તો આપણને વરસાદ કદાચ ત્યાર પછી પડે તો આપણને કોઈ ચિંતા અથવા નુકસાન ના થાય. નુકસાન કરતાં મહત્ત્વની વાત એ છે ત્યાર પછી જે ખાડા ભરાઈ જાય, બરાબર, એમાંથી પાણી કાઢવાનું, બરાબર, કચરું ને એવું કાઢવાનું, તો એ બહુ લાંબી પ્રોસેસ થઈ જાય અને પ્રોજેક્ટ એટલો ડીલે થઈ જાય, બરાબર. એના માટે થઈને કાલે બનશે તો આપણે કોન્ક્રીટ કરવાની ટ્રાય કરીએ. ચલો મળીએ આપણે આગળની સાઈડ ઉપર. આપણે કાલવાળી સાઈડ ઉપર આવી ગયા છીએ. ગાળિયાનું કામ મોસ્ટ ઓફ બધું પતી ગયું છે. આજે બધા કોલમ ઊભા કરવાનું કામ ચાલુ કરવાનું છે. હાલવાની જગ્યા છે નહીં. ભાઈને બોલા કરને કા તો કરને કા. બરાબર, અહીંથી આપણે જવું પડશે, બરાબર. જો અમુક ખાડા ક્લિનિંગ થઈ ગયા છે, અમુક બાકી છે. સર્વેવાળા ભાઈ આવી ગયા છે. ક્લિનિંગનું ચાલુ. અરે દેવા, ये गड़बड़ है बाबा. જો આપણે મેન્યુઅલ કામ નથી કરતા, સર્વેથી કરાવીએ છીએ એટલે હ્યુમન એરર ઓછી આવે. તમને બતાવું, આ ખાડામાં થોડીક પરિસ્થિતિ અઘરી હતી, જે સફાઈ કામ ચાલુ છે. गान फट गया. ક્લિનિંગ થઈ ગયો છે. આમાં થોડું ક્લિનિંગ બાકી છે. પોઈન્ટ તો લાગે એમ નથી એટલે આપણે ખીલી મરવીએ. તો દક્ષેશભાઈ કાલ તો અમારી ભૂલના હિસાબે પોઈન્ટ ના લાગ્યા.
પાણીની પાઇપ અમે ચાલુ મૂકીને વ્યા ગયા હતા, ખાડા ભરાઈ ગયા વરસાદ. હા જો ને સાહેબ આપણે કેમ સાહેબ રાજભા ઓલી સાઈડ ઉપર આવવાના છે આજે. હે क्या बात है सर, क्या बात है सर, क्या કાલથી કહેવાય ને. હા જો આવી રીતે પોઈન્ટ લાગશે બધા અને આ પોઈન્ટોથી કામ થશે અમારે. રાફ્ટના એલ લાગી ગયા બધા, રાફ્ટના. આ બે કોલમ છે ને છેલ્લે ઊભા કરવાના. બંકો નહીં. આવી ગયા છે. હવે વિશાલ ક્લિયર થઈ ગયું ને. હું કહેવા માંગુ છું 4 મીટરનો સળિયો આ બાજુ ને 6 મીટરનો આમ રાફ્ટ બંધાય પછી ઓલો કોલમ ઊભો થશે. કયો भाई ने बोला करने का तो करने का. અને આમ જો તો 6 મીટરનો હરિયો મૂકતો હજી એક એમાં ભૂલ થઈ છે. વિજયભાઈ આ પ્લાનમાં શું વહીવટ છે? એ હાંજે આવે બધું આપણે ફાઇનલ. આપણે અત્યારે ટાંકી બાજુ કોઈ એરર નહીં આવતી ને એટલું પૂછી લેવાનું છે એકવાર. રાજેશભાઈને ફોન ઓલામને ફોન કરીને અંકિતભાઈ બરોબર પૂછી લઈએ શું કહે છે. ભલે કાંઈ વાંધો નહીં, પૂછી લઈએ. હવે જોઈ શેઠાણ અહીંયા હું ટિફિનમાં નાખ્યું છે બરાબર છે. ટિફિન ખોલી એટલે આપણને ખબર પડે કે ટિફિનમાં છે હું. બપોર પડી ગયા છે ને અમે ખાઈ લઈએ છીએ. હવે જોઈએ હું છે. લગભગ ડુંગળીનું ખારી હોય છે એવું દેખાય છે. હા क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है. અને છાશ બરાબર. આટલું આજનું બપોરનું મેનુ છે આપણું બરાબર. સેવની નીચે આ ચવાણું આવ્યું છે જો એકદમ લાલ લાલ ચટાકેદાર શાક બનાવ્યું છે બરાબર. આ આપણે થોડું થોડું ખાઈ લઈએ બરાબર. ખાઈને પછી હજી સાઈડો કરવાની છે બહુ જાજી બરાબર. આપણે આવ્યા હતા નવી સાઈડ ઉપર એટલે નવી સાઈડ ઉપર આ એસી જોઈ मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ. ખાઈ લઈએ બરાબર. એટલે આપણે પાર્ટીનું એસી ચાલુ કરી અને આજે આપણે ખાવા બેઠા. હાલો ચાલો આપણે શરૂઆત કરો. આવી ગયા છીએ આપણે આ સાઈડ ઉપર. હવે ઉપર નોંધનું કામ ચાલુ છે. કાલથી ચણતર ઉપાડવું છે. નોંધ ને એવું કરાવીએ. જોઈએ નોંધ કેટલીક લાગેલી છે. કાલે અડધી તો પતી ગઈ હતી, આજ કેટલી પતી ખબર નહીં. મોસ્ટ ઓફ નોંધનું કામ પતી ગયું છે. આ બાલ્કની દરવાજો ત્યાં જવાનું ક્યાંથી? अरे देवा ये गड़बड़ है बाबा. બતાય તો. भाई यहाँ पे क्या हो रहा है भाई, यहाँ पे क्या हो रहा है भाई, ये कहाँ फंस गया भाई मैं, भाई ये क्या हो रहा है भाई. આપણે માલાવા દઈએ. આ ચણતરે ખોટું લીધું. આવે ક્યાં આવે? ના નથી આવતું. બારી છે नीचे ही थोड़ी है तो? 1 इंच तो है ना संतर કેમ? પછી બારી સેટ થાય ને. ના ના અહીંથી ને જ આવે આ તો કઢાઈ લે બરાબર. આ એક પ્રોબ્લેમ છે. ફરી સાંજે લાસ્ટ એક સાઈડ ઉપર આવી ગયા છીએ. હવે જોઈએ આજે અહીંયા પહેલો દિવસ હતો કામ કરવાનો બરાબર. હજી પહેલા દિવસે તો કંઈ સ્પીડ આવે નહીં. કેટલું કામ થયું હશે જોઈએ. રૂમનું ફ્લોર ટાઇલ્સો બધી તૂટી ગઈ છે એક રૂમની.
બીજા રૂમમાં ચાલુ છે. હા, બીજા રૂમમાં પતી ગયું છે ઘણું ખરું. અને કચરાનો અહીંયા ઢગલો થઈ ગયો છે, જે આપણે ભરવા માટે કાલે કોઈ પણ એજન્સીને બહાર માર્કેટમાંથી લઈ આવવી પડશે. ચલો મળીએ આગળ માણસોને લઈને ગાંધીનગર. દાંત કાઢે હે કેમ દાંત કાઢે? ચલો સુરેશભાઈ પૂરું કરીએ. खाओ माँ कसम. નીકળીએ આપણે. હા भाई ने बोला करने का तो करने का